सरकारी हॉस्पिटल में बाळक ने सफलतापूर्वक सारवार थता डॉक्टरों नो आभार परिवार द्वारा व्यक्त करवानो कार्यक्रम योजवामां आव्यो। सर सयाजीराव गायकवाड हॉस्पिटल में 2 वर्षीय मकवाणा जक्ष मनीष कुमार घोड़ावाला ऑटो इम्यून एंड केफेलाइटिस रोग थी पीड़ा तो होय ने तेने छेल्ला 2 महीना थी ताव आवाथी बेभान थई कोमा में जतो रहेल अने ज्यारे खानगी हॉस्पिटल में बची सके नहीं तेम जणावता तेओना परिजनों एसएसजी हॉस्पिटल में सारवार करावता निशुल्क सारवार बाद बाळक साजो थता अने ऑपरेशन में सफलता अपावनार एसएसजी हॉस्पिटल पीडियाट्रिक विभागना तमाम डॉक्टर स्टाफ सुप्रिटेन्डेंट्स तथा तमामे तमाम डॉक्टर्स आभार व्यक्त करवानो कार्यक्रम राखवामां आव्यो हतो। जेमां डॉक्टरों ने बुकी आपी एकबीजानुं मों मीठुं करावी आभार व्यक्त करवामां आव्यो हतो। अने जो आ सर्वर खानगी हॉस्पिटल में करवामां आवती तो अंदाजे 10 लाख रुपयानो खर्चो थतो तेवुं डॉक्टरे जणाव्युं हतुं। बाळक साजू थता तेओना माता पिताए डॉक्टर्स स्टाफनो आभार व्यक्त कर्यो हतो त्यारे बाळक साजू थता तेने रजा आपवामां आवी हती। डॉक्स बीमार पड़ो एने फेमिली डॉक्टर पास लई गया त्यारबाद ए आशीर्वाद में एडमिट करवानो कीधो एने एमआरआई नो रिपोर्ट करायो तैयारी में आशीर्वाद में वेंटिलेटर पर आईसीयू में नाखी दीधो एने तैयारी में त्यारबाद स्टार्टिंग थी ज 35,000 पहला भरो पछी दवा चालू थाय 20,000 पहला भरो एवी रीते अढळक 3-4 दिवस आवुं चाल्यु दवा बधी ज करावी जक्ष दिवसे ने दिवसे एनी हालत खराब थती जई त्यारबाद मारा फेमिली मारी सिस्टर मारा साड़ाओए बधाए डिसिजन लीधुं કે હવે ક્યાં જવું તો એસએસજી હોસ્પિટલનું વિચારી અને સીધા અહીંયા આવ્યા તો એમએલએ અમારા નેતાજી શૈલેષભાઈ સોટા સાહેબ અમારા સરપંચ શ્રી નિકુંજભાઈ ભટ્ટ સાહેબને કોન્ટેક્ટ કરી અને આપણા અય્યર સર જે આપણા સુપ્રિન્ટેન્ડન્ટ સર છે તેમની સાથે વાત કરી અને જક્ષને તાત્કાલિક ધોરણ પર આઈસીયુમાં બધી વ્યવસ્થા સાથે એને એડમિટ કરવામાં આવ્યો ત્યારબાદ સાહેબે ફટાફટ એની ટ્રીટમેન્ટ ચાલુ કરાવી અને ખરેખર જે આઈસીયુના ડૉક્ટર સ્ટાફ છે અને એટલા બ્રિલિયન્ટ છે દરેકની માનસિકતા એવી હશે કે એસએચજીમાં નથી સારું પણ ખરેખર લાઈવ અનુભવ છે મારો કે મારા દીકરાને 5-3% કહી દીધું હતું લાસ્ટ તો એવું કીધું કે જીવે પણ મરે પણ અમારી જવાબદારી ત્યાં અમે તૂટી ગયેલા અને મારા ફેમિલીવાળાએ આ લીધું જ્યારે જવાબદારી કે અહીંયા લઈ જઈએ અને અઢળક રાત દિવસ મહેનત કરી અને ડૉક્ટર્સે અને મારા દીકરાની ટ્રીટમેન્ટ કરીને ઊભો કર્યો એ ડૉક્ટરો મારા માટે લાઈફ ટાઈમ માટે ભગવાન છે અય્યર સર મારા માટે લાઈફ ટાઈમ માટે ભગવાન છે મારા સરપંચ મારો જીગરજાન ખરેખર મને બહુ સપોર્ટ કર્યો અને નેતાજી શૈલેષભાઈ સોટાએ રાતે 2 વાગે પણ ફોન ઉઠાવી અને અમને મદદ કરી ખરેખર આ સ્ટાફ મારું ફેમિલી મારા સગા સંબંધીઓ મારા સાસરીવાળા તમામ લોકો મારી સાથે રાત દિવસ ઊભા રહ્યા સતત 1 મહિના સુધી અને ખાસ કરી મારા પરમ મિત્ર રોહિતભાઈ પટેલના દીકરી ધૃતિ મેડમ આવીને તરત જ પહેલાં જ એમણે ફોલો કર્યું બધા જ ડૉક્ટરે એટલો સપોર્ટ કર્યો અને એટલી ટ્રીટમેન્ટ કરી કે મારા છોકરાને અત્યારે હું ઘરે લઈ જઈ શકું છું હું ખરેખર દિલથી ડૉક્ટર્સનો ખરેખર આભાર માનું છું જેણે રાત દિન ખડા ચોટ મેં લાવ્યું જોયું છે મારાથી તો એની હાલત જોવાતી નથી હું નહોતો ઉભો રહેતો પણ હું જ્યારે આવતો હતો ને ત્યારે મેં જોયું છે એ લોકો 1 મિનિટ પણ બેસતા નહોતા અને ત્યાં ડૉક્ટર એની જક્ષની સેવા કરતા હતા ખરેખર બહુ જ ધન્યવાદ ભગવાન એમને કદી દુઃખ ના આપે અને દરેકને મેસેજ આપું છું કે એસએસજી ઇઝ અ બેસ્ટ તમે ખાલી કોઓપરેટ કરો એમની સાથે સારું વર્તન કરો એ તમને પ્રોપર જવાબ આપશે ટ્રીટમેન્ટ કરશે જ ડૉક્ટરો અય્યર સરનો અધિકારીઓનો ખૂબ ખૂબ ધન્યવાદ માનું છું પહેલાં હું એવું કહીશ કે આ પ્રકારના દર્દીઓ જવલ્લે જ જોવા મળતા હોય છે આ ડાયગ્નોસિસ કદાચ 1 લાખમાં 1 કે એનાથી પણ વધારે રેર હોય છે આ પ્રકારના દર્દીઓને સારવાર કરવાનો જે બહોળો અનુભવ એ ફક્ત સરકારી હોસ્પિટલના અનુભવવાળા પીઢ તબીબો પાસે જ હોય છે અને તેમના અનુભવના આધારે ટીમ બાકીની બધી જ વ્યવસ્થાઓ જો હોસ્પિટલ પૂરી પાડતી હોય તો આ સારવાર કરી શકે કોર્પોરેટ હોસ્પિટલમાં આ ઈલાજનો ખર્ચ પ્રતિદિન 20,000-25,000 રૂપિયા જેટલો થાય જે મધ્યમ વર્ગીય કે લોઅર મધ્યમ વર્ગીય દર્દીને ના પરવડે અને બાળક એકદમ નાનું છે અને જે કંઈ બી આ સાથેના કોમ્પ્લિકેશનો આપણે વિચાર્યા હોય એ બધા કોમ્પ્લિકેશનોની તૈયારી સાથે આ ઈલાજ કરવો પડતો હોય છે એટલે ઘણી વખત માતા પિતાનો સહકાર અને ટ્રીટમેન્ટ કરતી ટીમ ઉપર 100% શ્રદ્ધા એ પણ